मॉर्निंग जय मामा देव तन्ना एजुकेशनल कैंपस गोंडल धोरण छ विषय सामाजिक विज्ञान बाल मित्रों सामाजिक विज्ञान नी अंदर अपने पाठ बार स्वाध्याय पोथी नी अंदर अपने प्रश्न नंबर एक थी पांच अपने पूर्ण करिया। आज बाळको अपने प्रश्न नंबर छ ऊपर जोईए। चलो बाळको प्रश्न नंबर छ ऊपर नजर करो जोईए। प्रश्न नंबर छ नीचेना प्रश्न ना एक बे वाक्य मा उत्तर आपो। नीचेना प्रश्न ना उत्तर आपने एक बे वाक्य नी अंदर आपवाना छे। पहेलो शब्द प्रश्न छे मेपामुडी नो गुजराती अर्थ शुं थाय छे। मेपामुडी छे एनो गुजराती अर्थ शुं थाय छे तो लखी आपणे मेपामुडी नो गुजराती अर्थ सिंगल अवतरण चिन्ह अंदर लखीशु हाथ में राखी शकाय तेवो कापड़नो टुकड़ो सिंगल अवतरण चिन्ह पूरु थाय छे। नंबर बे नक्शो एटले शुं तो लखी आपणे जवाब नक्शो एटले पृथ्वीनी सपाटी अथवा कोई एक भागनुं सपाट कागळ परनुं आलेखन। पूर्ण विराम। नंबर त्रण नक्शा पोथी एटले शुं आपणे लखीए पृथ्वी अथवा तेना विशाळ भागनी बहुविध विगतो दर्शावता नक्शाना समूहने नक्शा पोथी कहे छे। पूर्ण विराम। नंबर चार ऊपर नक्शा पोथी में नक्शा में खेती विगत दर्शावेली हुई छे। नक्शा पोथी में नक्शा में केवी विगत दर्शावेली हुई छे तो आपणे लखीए नक्शा पोथी ना नक्शा में राजकीय अल्पविराम वहीवटी अल्पविराम प्राकृतिक अने सांस्कृतिक विगतो दर्शावेली होई छे। पूर्ण विराम। नंबर पांच नक्शाना मुख्य प्रकार जणावो। नक्शाना मुख्य केटला प्रकारो छे आपणे जणावाना छे। हवे नक्शाना मुख्य बे प्रकार छे। नक्शाना मुख्य बे प्रकार छे। पहेलू हेतु आधारित नक्शा। हेतु आधारित नक्शा अने बीजू क्यूँ छे माप प्रमाणेना नक्शा। माप प्रमाणे नक्शा। नंबर छ हेतु आधारित नक्शाना प्रकार जणावाना कीधा छे।
हेतु आधारित नक्शाओ छे एना केटला प्रकार छे तो लखी आपणे हेतु आधारित नक्शाना बे प्रकार छे। पहेलो प्राकृतिक नक्शा, बीजो सांस्कृतिक नक्शा। सांस्कृतिक नक्शा त्यार पछी जोईए प्रश्न नंबर 7। प्राकृतिक नक्शा कोने कहे छे? प्राकृतिक नक्शा कोने कहे छे? अपने लखी कुदरत निर्मित विगतों आलेखन करता नक्शाओने प्राकृतिक नक्शा कहे छे। नंबर 8 ઉપર જોઈએ, ઉપૃષ્ઠના નકશામાં કઈ કઈ વિગતો દર્શાવેલી હોય છે? તો લખીએ, ચાલો આપણે ઉપૃષ્ઠના નકશામાં પર્વતો, ઉચ્ચ પ્રદેશો, અલ્પવિરામ કરજો, મેદાનો, અલ્પવિરામ, જળ પરિવાહ વગેરે વિગતો દર્શાવેલી હોય છે। ત્યાર પછી નંબર 9, સાંસ્કૃતિક નકશા એટલે શું? સાંસ્કૃતિક નકશા એટલે શું? તો લખીએ, માનવ સર્જિત વિગતોનું સાંસ્કૃતિક નકશા કહે છે। નંબર 10, રાજકીય નકશા કોને કહે છે? આપણે લખીએ, ગામ અલ્પવિરામ, શહેર અલ્પવિરામ, તાલુકા અલ્પવિરામ, જિલ્લા અલ્પવિરામ, રાજ્ય અલ્પવિરામ, દેશ અલ્પવિરામ, ખંડ અલ્પવિરામ, વિશ્વની સરહદો દર્શાવતા નકશાને રાજકીય નકશા કહે છે। ત્યાર પછી જોઈએ નંબર 10, સોરી 11માં પહોંચી ગયા છીએ। પ્રાકૃતિક નકશામાં કઈ કઈ બાબતો દર્શાવવામાં આવે છે? પ્રાકૃતિક નકશાની અંદર કઈ કઈ બાબતો દર્શાવવામાં આવે છે? લખીએ આપણે, પ્રાકૃતિક નકશામાં ભૂમિ સ્વરૂપો, જેમ કે પર્વતો ઉચ્ચ પ્રદેશ, મેદાન,
नदियों, महासागरों, उपरांत प्राणियों, वनस्पति, अल्पविराम जंगलों, खनिजों वगैरह नु विवरण दर्शाववामां आवे छे। नंबर 12 ऊपर जोईए, औद्योगिक नक्शा में कई कई माहिती आपवामां आवे छे। औद्योगिक नक्शा में लखी आपणे औद्योगिक क्षेत्रों, अल्पविराम उद्योगोनो तबक्कावार इतिहास, अल्पविराम उत्पादन वगैरे माहिती आपवामां आवे छे। त्यार पछी नंबर 13 ઉપર જોઈએ, ઐતિહાસિક નકશા કોને કહે છે? ઐતિહાસિક તો લખીએ પ્રાદેશિક કે આંતરરાષ્ટ્રીય વહીવટી તંત્રનો ઇતિહાસ દર્શાવતા નકશાને ઐતિહાસિક નકશા કહે છે। ऐतिहासिक नक्शा कहे छे। नंबर 14, नाना मापना नक्शा ना कितला प्रकार छे, कया कया लखी आपणे? नाना मापना नक्शा ना चार प्रकार छे। तेमा पहेलू एटलास, बीजू कैडेस्ट्रल, त्रीजू स्थल वर्णन, चौथू भित्त नक्शा। हवे जोईए बाळको बाजूना पेज पर 15 प्रश्न थी। प्रश्न नंबर 15 शुं कहे छे કે નકશાના અંગો જણાવો। ચાલો આપણે અંગો જણાવીએ। નકશાના અંગો કયા કયા છે? દિશા, પ્રમાણમાપ અને રૂઢ સંજ્ઞાઓ। ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 16, પ્રમાણમાપ એટલે શું? ચાલો પ્રશ્ન મોટો છે થોડો આપણે લખીએ। પ્રમાણમાપ એટલે પૃથ્વી ઉપરના કોઈ પણ બે સ્થળો વચ્ચેનું
अंतर अने ते बे स्थलों ना नक्शा ऊपर ना अंतर बच्चे ना गुणोत्तर ने प्रमाण माप कहे छे। त्यार पछी जोईए प्रश्न नंबर 17। 1 सेमी बराबर 100 किमी एटले शुं? तो आपणे लखीए प्रमाण माप 1 सेमी बराबर 100 किमी एटले नक्शामां એટલે નકશામાં દર્શાવેલ 1 સેન્ટીમીટર સેન્ટીમીટર વાસ્તવિક પૃથ્વી પરનું 100 કિલોમીટર છે 100 કિમી છે આ તેનો અર્થ દર્શાવે છે। नंबर 18 रूट संज्ञा एटले शुं? लखीए आपणे नक्शामां जुदी जुदी प्राकृतिक अने सांस्कृतिक विगतो दर्शाववा કેટલાક વિશિષ્ટ ચિહ્નો નો ઉપયોગ થાય છે તેને રૂટ સંજ્ઞા ઓ કહે છે રૂટ સંજ્ઞાઓ કહે છે। ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 19 ઉપર શું કહે છે 19 મો કે રૂટ સંજ્ઞાઓ દર્શાવવા શાનો શાનો ઉપયોગ થાય છે તો આપણે લખીએ રૂટ સંજ્ઞાઓ દર્શાવવા નિશ્ચિત અક્ષરો અલ્પવિરામ છાયાપ્રકાશ અલ્પવિરામ રંગો અલ્પવિરામ ચિત્રો અને રેખાઓનો ઉપયોગ થાય છે પૂર્ણ વિરામ। ત્યાર પછી જોઈએ નંબર 20 નકશામાં લાલ રંગ શાને માટે વપરાય છે તો લખીએ આપણે નકશામાં લાલ રંગ જમીન માર્ગ દર્શાવવા વપરાય છે। ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 21 નકશામાં રૂટ સંજ્ઞાઓ આંતરરાષ્ટ્રીય સમજૂતી મુજબ જ મૂકવામાં આવે છે કારણ કે ચાલો પ્રશ્ન થોડોક મોટો છે અક્ષર નાના કરીશું અને સમાડી દેશું લખીએ જવાબ રૂટ સંજ્ઞાઓને રૂટ સંજ્ઞાઓને આંતરરાષ્ટ્રીય અહીંયાથી નીકળશું બહાર આપણે લીટી પટલી આંકી દેશું આ રીતે હવે અહીંયાથી આપણે બહાર નીકળશું રીતે
नक्की करवामां आवे छे। જેથી બધા દેશના લોકો તેને સમજી શકે નકશાની રૂઢ સંજ્ઞાઓ સરળ અને સર્વમાન્ય ભાષા છે। તેમના સંદર્ભ આંતરરાષ્ટ્રીય સમજૂતી મુજબ તેમનો ઉપયોગ કરવામાં આવે છે। પૂર્ણ વિરામ। ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 22। ભારત દેશ ક્યાં ખંડમાં આવેલો છે? બાળકો ખબર જ છે આપણને, ચાલો લખીએ। ભારત દેશ એશિયા ખંડમાં આવેલું છે। નંબર 23, ભારત કયા કયા અક્ષરશ્રુત અને રેખાશ્રુત વચ્ચે આવેલો છે? તો લખીએ આપણે, ભારત 8-4 થી 37.6 ઉત્તર અક્ષાંશવૃત, અને 68.7 થી 97 રેખાંશ પૂર્વ રેખાંશવૃત્તો વચ્ચે આવેલો છે। બાળમિત્રો, આપણે અહીંયા પ્રશ્ન નંબર 6 તેના 1-23 પ્રશ્નો પૂર્ણ કર્યા। પ્રશ્ન નંબર 7 જુઓ કે નીચેના પ્રશ્નના ટૂંકમાં ઉત્તર આપો, જે આપણને સ્વાધ્યાય પોથીની અંદર પૂરેલા છે તે તમારે વાંચવાના રહેશે અને પાકા પણ કરવાના રહેશે। ત્યાર પછી આપણને પ્રશ્ન નંબર 8 આપેલો છે, 8 પણ મુદ્દાસર ઉત્તરો આપો એવો આપેલો છે, તેમાં આપણે જવાબ પૂરેલા આપેલા છે, તો આપણે તે આપણે સ્વાધ્યાય પોથીની અંદરથી વાંચી લેશું। હવે જોઈએ પ્રશ્ન નંબર 9 ઉપર। પ્રશ્ન નંબર 9, પાઠ્યપુસ્તકના પેજ નંબર 79 પરના ભારતના નકશાનું અવલોકન કરી પ્રશ્નના ઉત્તર આપો। આપણી પાઠ્યપુસ્તકની અંદર 79 પેજ ઉપર આપણને એક નકશો આપેલો છે ભારતનો, તેના ઉપરથી આપણે જવાબ આપવાના છે। તો આપણે જવાબ લખીશું, જમ્મુ અને કાશ્મીર ભારતની કઈ દિશાએ આવેલું છે? તો કે ઉત્તર દિશાએ। જ્યારે મધ્યપ્રદેશ રાજ્ય ગુજરાતની કઈ દિશાએ આવેલું છે? મધ્યપ્રદેશ છે એ પૂર્વ દિશાએ ગુજરાતની। જ્યારે અરુણાચલ પ્રદેશ રાજ્ય ભારતમાં કઈ દિશાએ આવેલું છે? અરુણાચલ પ્રદેશ છે એ પૂર્વની દિશાએ આવેલું છે। કેરળની ઉત્તર દિશાએ કયું રાજ્ય આવેલું છે? કેરળની ઉત્તર દિશાએ કર્ણાટક। ગુજરાતની દક્ષિણ દિશાએ કયો કેન્દ્ર શાસિત પ્રદેશ આવેલો છે? ગુજરાતની દક્ષિણ દિશાએ કેન્દ્ર શાસિત પ્રદેશ છે એ દીવ છે। ત્યાર પછી, કયા દેશની આંતરરાષ્ટ્રીય સરહદ રાજસ્થાન સાથે જોડાયેલી છે? દેશની આંતરરાષ્ટ્રીય સરહદ રાજસ્થાન સાથે જોડાયેલી છે? તો કે પાકિસ્તાનની। ભારતની દક્ષિણે આવેલો પડોશી દેશ કયો છે? દક્ષિણે એટલે નીચે જે છે ભારતની એ શ્રીલંકા।
बंगाल ना उपसागर में आवेल केंद्र शासित प्रदेश नु नाम बंगाल नो जे उपसागर छे एमा कयो केंद्र शासित प्रदेश छे अंडमान निकोबार टापू अपने अहीं लखीशु अंडमान अने निकोबार टापू जे छे बंगाल नो उपसागर में केंद्र शासित प्रदेश आवेलो छे। त्यार पछी बांग्लादेश ने उत्तरे भारत नो कयो राज्य आवेलू छे तो के मेघालय। छेल्लो प्रश्न छे दसमो, पश्चिम बंगाल नी पूर्व मा कयो देश आवेलो छे तो के बांग्लादेश। हवे जोईए बाळको अपने पाछळना पेज उपर नक्शाओ आपेला छे ते नक्शा लेखन जोईए। प्रश्न दसमो छे के आपेली विगतो जे छे ए नक्शा उपर दर्शावानी छे। आपने 15 विगतो आपेली छे, 15 विगतो आपणे नक्शा उपर दर्शावीशुं। तेमां बाळको पेन्सिल थी ज पूरवानो रहेशे नक्शो, पेन्सिल थी ज पूरवानो रहेशे। पहेलो टॉपिक छे गुजरात। चलो तमने खबर छे गुजरात क्या छे ते आपणे लखी नाखीशुं गुजरात। त्यार पछी बीजो छे गांधीनगर, गांधीनगर पण गुजरातनी अंदर आवेलू छे। अहीं टपकु करीने लखीशु गांधीनगर। नंबर 3 छे राजस्थान, तो गुजरातनी ऊपर जे आ जे छे न्या राजस्थान लखीशु। नंबर 4 छे जम्मू अने कश्मीर, आ तमने देखाय छे एवुं उत्तरे न्या जम्मू ने कश्मीर छे, जम्मू अने कश्मीर। त्यार पछी आपने पूछे जयपुर, राजस्थान में आवेलू छे जयपुर, अहीं करीने आपणे पूरीशु जयपुर। त्यार पछी आपने आपेलू छे दिल्ली। बाळ मित्रो दिल्ली जे छे ए अहीं जे छे ત્યાં ટપકું કરી અને આપણે લખીશું દિલ્હી। ત્યાર પછી છે ઉત્તર પ્રદેશ, એની નીચે ઉત્તર પ્રદેશ। ઓડિશા, ઓડિશા છે એ અહીંયા છે, અહીંયા આપણે લખીશું ઓડિશા। ત્યાર પછી છે મહારાષ્ટ્ર, મહારાષ્ટ્ર છે ગુજરાતની બાજુમાં જે આપણે અહીંયા છે એ મહારાષ્ટ્ર, ગુજરાતથી નીચે મહારાષ્ટ્ર। અને મહારાષ્ટ્ર પછી છે લખનૌ, લખનૌ ઉત્તર પ્રદેશ લખું, એની નીચે ટપકું કરીને લખો લખનૌ, લખનૌ। અને ત્યાર પછી આપેલું છે મુંબઈ, મુંબઈ પણ મહારાષ્ટ્રની અંદર છે મુંબઈ। પટના, પટના બાળકો જે છે ઉત્તર પ્રદેશની બાજુમાં ટપકું કરીને લખીએ પટના। પછી છે ભુવનેશ્વર, પટનાની નીચે એક રાજ્ય છોડી ઓડિશાની ઉપર થશે ભુવનેશ્વર। ત્યાર પછી છે કર્ણાટક, હવે કર્ણાટક છે મુંબઈની નીચે કર્ણાટક આવેલું છે, આપણે લખીએ કર્ણાટક। ને ત્યાર પછી છે લખાદ, બાળકો લખાદ જે છે એ જમ્મુ કાશ્મીરની બાજુમાં લદાખ જે છે ત્યાં અહીંયા। આ આપણે ભારતનો નકશામાં જે 15 વિગતો આપેલી હતી એ આપી દીધી છે। જો આપણને એમ લાગે કે અધૂરી છે તો આપણે પહેલેથી ગણી લેવાની કેટલી થઈ છે, ઓકે। ત્યાર પછી આપણે બી વિભાગમાં પણ 15 વિગતો આપેલી છે એ આપણે ભારતના નકશાની અંદર દર્શાવવાની છે। બાળકો આપણે જોતા જઈએ અને પૂરતા જઈએ કે પહેલી વિગત શું છે, તમિલનાડુ। હવે બાળકો તમિલનાડુ છે એ કઈ જગ્યાએ આવેલું છે એ આપણે પૂરવાની છે, તો નકશાની નીચે શ્રીલંકાની બાજુમાં તમિલનાડુ છે, આપણે ત્યાં પૂરીશું તમિલનાડુ। ત્યાર પછી બીજું શું કીધું છે, ચેન્નઈ, ચેન્નઈ ક્યાં છે એ આપણે પૂરીએ, તો તમિલનાડુ પૂર્યું એનાથી ઉપર
चेन्नई छे। त्यार पछी नंबर त्रण बेंगलोर कीधु छे, तमिलनाडु नी जे आ साइड छे ई बेंगलोर छे। आ जे भाग छे अहींया टपको करीने पूरीशु बेंगलोर बेंगलुरु। नंबर चार छे अरुणाचल प्रदेश। शू लाग्यू छे? अरुणाचल प्रदेश जे आ भारतनो नक्शो छे आ भाग छे ए अरुणाचल प्रदेश छे। तो लखीशुं आपणे अरुणाचल प्रदेश। त्यार पछी छे मध्य प्रदेश। मध्य तो खबर ज छे बाळको, वच्चे आपेलो छे मध्य प्रदेश भारतनी। पंजाब छे, क्या आवेलो छे पंजाब? अहीं पंजाब छे, ये अहीं आवेलो छे पंजाब। त्यार पछी छे भोपाल। बाळको भोपाल छे मध्य प्रदेश नी अंदर, अहीं आवेलो छे भोपाल। त्यार पछी छे मेघालय। बाळ मित्रों मेघालय छे अरुणाचल प्रदेश थी एक राज्य छोड़ी नानू अहीं देखाय छे, ए छे मेघालय। त्यार पछी छे मिजोरम। बाळको मिजोरम छे ई कई जग्याए आवेलू छे? तो मेघालय थी नीचे। अहीं टपकु करीने लखीशुं मिजोरम, ज्यां टपकु छे ई ज मिजोरम छे, परंतु अहीं लखाय तेवुं नथी एटले अहीं बाजुमां आपणे लखीए छीए। त्यार पछी छे दीव। बाळको आपणे ગુજરાતની અંદર જે આ દેખાય છે આ દીવ છે, શું છે? એરો કરીને લખીશું દીવ। દીવ પછી છે દમણ, જે અહીંયા છે આને પણ એરો કરીને લખીશું દમણ। ત્યાર પછી છે બંગાળનો ઉપસાગર। બાળ મિત્રો આ જે ઉપસાગર છે એ બંગાળનો ઉપસાગર છે। અને ત્યાર પછી છે હિન્દ મહાસાગર। હિન્દ મહાસાગર જે છે એ નીચે છે ભારતની, અહીંયા અહીંયા લખીશું આપણે હિન્દ મહાસાગર। હિન્દ મહાસાગર અને ત્યાર પછી આપણને આપેલું છે લક્ષદ્વીપ। લક્ષદ્વીપ છે એ અહીંયા છે લક્ષદ્વીપ, જે આ ડોટ ડોટ દેખાય તે। અંદમાન અને નિકોબાર ટાપુઓ ક્યાં આપેલા છે? આ જે છે તમને દેખાય વ્હાઇટ એ છે અંદમાન અને નિકોબાર ટાપુઓ। આ રીતે અહીંયા આપણે નકશો પૂર્યો, સરસ મજાનો નકશાની વિગતો બાળ મિત્રો સાચી પૂરજો અને સરસ પૂરજો। ચાલો અહીંયા આપણે પાઠ બાર સ્વાધ્યાય પોથીની અંદર પૂર્ણ થઈ છે। સૌ બાળકોને મારા જય મામાદેવ।